तन्नामरूपाभ्यामेव व्याक्रियत असौ नामायमिदं रूप इति तदिदमपि एकर्हि नामरूपाभ्यामेव व्याक्रियते असौ नामायमिदं रूप इति स एष यः प्रविष्टः आनखाग्रेभ्यः यथा क्षुरः क्षुरधानेव हि तस्यात् विश्वम्भरो वा विश्वम्भरकुलाये कं न पश्यन्ति अकृष्णो हि सः प्राणन्नेव प्राणो नाम भवति पदं वाक् पश्यंश्चक्षुः शृण्वै श्रोत्रम् मन्वानो मनः तान्यस्यैतानि कर्म नामान्येव सयोत एकैकमुपास्ते न स वेद अकृष्णो ह्येषः अत एकैकेन भवति आत्मेत्येवोपासीत अत्र ह्येते सर्व एकं भवन्ति तदेतत्पदनीयमस्य सर्वस्य यदयमात्मा अनेन ह्येतत् सर्वं वेद यथा हवै पदेनानुविन्देत् एवम् कीर्तिं श्लोकं विन्दते य एवं वेद चतुर्थमुत्पादयति उत्थापयति चतुर्थमुत्थापयति तो चार जो पक्ष होता है मानो चौथा पक्ष विधि नहीं जरूर हो यश तो कुत्र तरह विधि ही आत्मज्ञाने वा आत्मा ना ज्ञान ने माटे विधि नु स्थान छे वाक्य श्रवण वा वाक्य ना श्रवण माटे विधि नहीं जरूर छे तदर्थ ज्ञान स्मृति संताने वा आत्मा ना श्रवण ना अति जे अर्थ जन्मियो एनु ज्ञान थयु एनु स्मृति थई एनु संतान एने माटे जरूर छे चित्तवृत्ति निरोधे वा के पीछे चित्तवृत्ति ना निरोध माटे विधि ने जरूर छे त्रण नी चर्चा थई गई चौथा नी चर्चा करता कयो निरोध स्तर ही भाष्यकार महाराज कहे छे निरोध स्तर ही अर्थांतर मिति चेत तो ज्ञान थया पछी नो अर्थांतर एटले के कर्तव्यांतर ए निरोध छे उ राखे तो शो यदि वाक्योत्थ ज्ञानादेह अविधेयत्वम वाक्य थी जन्म तो ज्ञान वगैरह वगैरह एटले के श्रवण बाकी बदा त्रण विकल्पो एने माटे विधान न होय तो तरही चित्तवृत्ति निरोधो मुक्ति साधन विधियता तो मुक्ति ना साधन तरीके चित्तवृत्ति ना निरोध नु विधान करवु जो ये तस्य उक्त ज्ञान देह अर्थांतरत्वादित्य अर्थ उक्त ज्ञान वगैरह करता है अर्थांतर से जुदो छे माटे एने स्पष्ट करता भाष्यकार महाराज कहो अथापि स्यात् एवं पण थाय चित्तवृत्ति निरोधस्य वेदवाक्य जनित आत्मविज्ञान अर्थांतरत्वाद चित्तवृत्ति नो निरोध छे ए आत्माना ज्ञान करता जुदी वस्तु छे भले ने जुदी वस्तु होय तेथी शो अर्थांतरत्वात तस्य विधेयता कारण के अर्थांतर छे माटे ज्ञान थवा तेनी जाते नहीं थई जाय माटे विधेय होय शके पण भले अर्थांतर होय पण मोक्ष नो साधन क्या छे बराबर ज्ञान करता अर्थांतर छे एटलुं ज नहीं ए मोक्ष नो साधन पण छे एटले के तस्य मुक्ति हेतुत्वे ने विधेयत्वे विधेयत्वे योगशास्त्र संवादयति એટલે જ્ઞાન કરતા અર્થાંતર છે ઉપરાંત મોક્ષનું સાધન પણ છે એવું યોગશાસ્ત્રમાં થયું છે તંત્રાંતરેષુ ચ કર્તવ્યતયા અવગતત્વાદ વિધેયત્વમ ઇતિ છે યોગશાસ્ત્રમાં કર્તવ્ય તરીકે એટલે કે મોક્ષના સાધન તરીકે ચિત્તવૃત્તિનો નિરોધરૂપી યોગ કરવો એવું કહેવામાં આવ્યું છે અને એ આપણે રહી ગયું છે આપણને જ્ઞાન થઈ ગયું પણ પેલો નિરોધ કરવાનો બાકી રહી ગયો છે એટલે પછી મોક્ષ નહીં થાય ને એ મોક્ષનું સાધન કોણ જ્ઞાન કે નિરોધ એવો પ્રશ્ન થયો ને કે જ્ઞાન થઈ ગયો પણ મોક્ષ નહીં થાય કારણ કે નિરોધ બાકી છે
તે પેલા યોગ શાસ્ત્ર વાળા યોગીઓએ કહ્યું છે કે ચિત્તવૃત્તિનો નિરોધ કરશો એનું નામ યોગ છે, એનું નામ સમાધિ છે, એનું નામ સ્વરૂપમાં અવસ્થાનમ છે. અને એટલા માટે એ પ્રકારના નિરોધ દ્વારા સ્વરૂપમાં અવસ્થાન થશે ત્યારે જ મોક્ષ થશે, ત્યાં સુધી નહીં થાય. એટલે તમને જ્ઞાન થયું તો ભલે થયું, પણ નિરોધ ક્યાં થયો છે? એટલે એ કર્તવ્યાંતર કે અર્થાંતર છે અને એ મોક્ષનું સાધન છે, માટે એ વિધાન કરવાનું હજુ બાકી છે. ચિત્તવૃત્તિને શાંત કરવી, નિરુદ્ધ કરવી અને અટકાવવી, રિસ્ટ્રેઇન. હાજી હા દિગન ભાઈ, બીજો અર્થ એક જ્ઞાન પ્રાપ્ત કરવું એ એક વસ્તુ છે, એના કરતા જુદી જ વસ્તુ છે, તેની સાથે નહીં થઈ જાય. બીજો કોઈ શું કહ્યું હતું અહીં? એવો અર્થ નથી. નિરોધો ચોત્પત્તિ ના નિરોધો નો ચોત્પત્તિ, ત્યાં નિરોધ જુદો હતો, અહીંયા નિરોધ જુદો છે ભાઈ. અથ યોગાનુશાસનમ ઇતિ નિશ્રેયસ હેતુ સમાધિ સૂત્રિતઃ. તો યોગનું અનુશાસન આ પહેલું સૂત્ર, એમાં અર્થ એટલે આરભ્યતે ઇતિ આમ કહીને આ સૂત્રથી નિશ્રેયસ એટલે કે મોક્ષના હેતુ એટલે કે સાધન કે કારણ તરીકે સમાધિ, યોગ એટલે સમાધિ, એને સૂત્રિતઃ સૂત્રમાં કહેવા, સૂત્રેણ પ્રતિપાદિતઃ સૂત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. તસ્ય ચ લક્ષણમ ઉક્તમ, અને કોને યોગ કહેવાય એ પણ કહ્યું છે. મંજુમિત પણ ખુશી છે જેમાં જોયું. ચતરમ એનું લક્ષણ પણ કહ્યું છે, યોગ ચિત્તવૃત્તિ નિરોધ, તો ચિત્તની વૃત્તિના નિરોધને યોગ કહેવામાં આવે છે એવું ત્યાં કહ્યું છે. તો નિરોધ અવસ્થાયામ છે આત્મન, પણ નિરોધ થયો તો શું થયું? તો કે નિરોધ થશે તો આત્મામાં પ્રતિષ્ઠા થશે. તમારે એ જ જોઈએ છે ને, તમે પણ મોક્ષને આત્મામાં પ્રતિષ્ઠાને જ મોક્ષ કહો છો. તમે કહો છો કે જ્ઞાનથી આત્મામાં પ્રતિષ્ઠા થશે, યોગી કહે છે કે નિરોધથી આત્મામાં પ્રતિષ્ઠા થશે. અને આત્મામાં પ્રતિષ્ઠા તો મેળવવી જ છે, એટલે કદાચ જ્ઞાન થશે તો એ નિરોધ વગર કેવી રીતે થશે? એનો અર્થ એવો થયો કે બધા તંત્ર વાળા કે બધા શાસ્ત્ર વાળા જે કહેતા હોય, ખુરશી ફેરવી કરવાનું થાય તમને? તો બધા શાસ્ત્રો વાળા જેને જેને મોક્ષ કહેતા હોય, તમારો વેદાંતિનો મોક્ષ કરો, પણ યોગી વાળો મોક્ષ ક્યાં થયો છે અને મીમાંસા વાળો મોક્ષ ક્યાં થયો? તો બધા શાસ્ત્રો વાળાને મોક્ષ કરવો પડશે, એટલે પેલો બાકી રહી ગયો. એટલે જો આ સમજી શકાયો, એ જો સ્વામીજી મહારાજ કહે છે અહીં, મોક્ષરૂપી ધ્યેયનો અને તેના સાધનનો લોકોમાં નિશ્ચય થતો જ નથી. વર્ષોના વેદાંત શ્રવણ પછી કશે નિષ્ઠતા જન્મતી નથી. જો કે લોકો એમાં ગૌરવ પણ માનતા હોય છે કે કશે વરેલા ના હો, અમે એવું ને, અમે અમારે એવું ને કે અહીંયા જ જવું ને આ જ કરવું ને બધે જઈએ. અમે તો બધું હવે આવું બધું આપણાથી ના કહેવાય, એટલે આપણે પછી વાંચીને કહીએ. પણ લોકો એમાં ગૌરવ માને છે કે અમે કશે કમિટમેન્ટ ધરાવતા નથી. બધે જ જવું પાછું લખ્યું છે, હા, બધે જવું અને ફાવે ત્યાંથી ફાવે તે ગ્રહણ કરવું સિલેક્ટિવલી. એટલે આપણા આપણને જે સિક્કો આપણે મારતા હોઈએ ને, આપણે જેવું માનતા હોઈએ એવું કે એવું અહીંથી લેવું, જુદું કે એવું છોડી દેવું, બીજે જઈને બીજા જે આપણું માનતું કે એ સાંભળવું, બાકીનું છોડી દેવું. એટલે બધેથી આપણે માનતા હોઈએ એવું કે એટલું એટલું સાંભળવું ને બાકીનું બાકીનું અમારા જ નથી આવડતું, છોડી દેવાનું. જોકે આ બધું હતાશામાંથી જન્મતું હોય છે, સમજાય એવું છે કે આટલા વર્ષો શ્રવણ કર્યું, મળ્યું શું? કશું ના મળ્યું. હવે તમે બે પાંચ વર્ષ ઉપાસના કરો, જપ કરો, મંત્ર કરો, તો એટલી સિદ્ધિઓ લોકો જોવે છે. 21 વિષ્ણુ સહસ્રનામના પાઠ કરનાર કેટલાક લોકોને હું જાણું કે જે રોજ પતિ પત્ની કરતા હોય કે અમને કોઈ આવતો સ્ટેશનથી ઉતરીને અમને ખબર પડી જાય આ ઉતરે છે, આ આવે છે. અમે અમુક સ્ટેશને પહોંચ્યા હોઈએ અને જોડે ટિફિન ના હોય, તો અજાણ્યો કોઈ ગામમાંથી જૂનો, વર્ષો જૂનો, એ વખતે ટિફિન લઈને આવ્યો હોય, કે જેને માટે લાવીએ ના આવ્યું હોય, આપણે મળી જઈએ, આપણને ટિફિન મળી આવે, તો અનંત વસ્તુ અહીંયા કંઈક દેખાવા માંડે, અહીં કંઈક દેખાવા માંડે, અહીં કંઈક દેખા, કશુંક થવા માંડે, ચમત્કાર, ધીસ હેપન્સ. અને ધ્યાન લાગી જાય, બહુ આકર્ષણો. શ્રી લોકો બિચારા ગભરાય છે કે મોજાય છે એના કારણો છે. ઘણા લોકોને એવું ધ્યાન લાગી જતું હોય છે અને પછી એમને ઉઠાડવા પડે અને પછી એમને કંઈક આમ
જાત જાતની પ્રક્રિયાઓ એમના ગુરુઓ આપી રાખી હોય છે. એ રીતે ધ્યાનમાં એકથી બીજા રૂમમાં જતા રહીને ઝાડ પર ચડી જાય ને કશી ખબર ના પડે, બહુ બધી વસ્તુઓ થતી હોય છે. હવે એને માટે આટલા 25-50 વર્ષ ન જતા, આટલું વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ કશું કરે એટલામાં તો એમને બધું થવા માંડે છે. આ 25 વર્ષથી વેદાંત તમારું સાંભળ સાંભળ કરીએ, બોલો ધ્યાન લાગ્યું ના થયું, ચમત્કાર થયો ના થયો, કઈ પેટમાંથી નીકળી ઉપર ચડતું દેખાયું કશું, કઈ કશું થયું નહીં, બોલો. એટલે માણસ ગોંચવાય કે હતાશ થાય સમજી શકાય, કારણ કે એ એવા માહોલની વચ્ચે છે કે બધા પોતપોતાને રિપોર્ટ કરતા હોય. એ જો આ બ્રહ્મ વિદ્યાના જ માહોલમાં ગુરુકુળમાં ભણતો હોય તો આ પ્રશ્ન ઓછો થાય કે જ્યાં આજુબાજુ આ જ વસ્તુ છે એને ફીડિંગ આનું જ મળે છે, ડેટા આ જ મળે છે. પણ પેલા બધાને ત્યાં એક તો બધા વ્યક્તિ, એક તો ઘરમાં પણ કેટલાક પેલા સહજ ધ્યાનમાં જતા હોય ને, પેલા શું હતું, વિપશ્યનામાં જતા હોય, અને કેટલાક બીજી કઈ SSY માં જતા હોય, કેટલાક પેલું શાંતિ બાબા ગયા, એમનું શું ચાલે છે, શાંતિ શિવ યોગ. હજારો લોકો જાય ને, મોટા કેટલી મોટી જાહેરાતો નાખા, રસ્તા બ્લોક થઈ જાય, ઢગલે ઢગલા, તો ચારે બાજુ આવું હોય ને ત્યાંથી લોકો આવીને પાછો પૈસા ભરીને જાય. હા, હજારો મેં સાંભળ્યું કે આટલા હજાર ભરો એટલે અમુક સીટ મળે, આટલા હજાર ભરો એટલે અમુક સીટ મળે, એવું કરીને જાય. અને હવે તો પૈસા ભરે એટલે એવું કે કશું ના થયું તો પૈસા પડી ગયા, દુઃખ થાય કે કેવું તો પડે ને કશું થયું, એ બધું સાયકોલોજીકલ હોય છે કે પૈસા ભરે એટલે શાંતિ મળે, મફત મળે છે એટલે આમાં કશું મળતું નથી. પેલું પૈસા ભર્યા હોય ને એટલે એવું થાય કે આટલા બધા પૈસા ભર્યા પછી કશું ના થયું કે બધું હશે. એટલે પોતાના સંતોષ માટે પણ માણસ કહે કે ત્યાં બહુ શાંતિ મળી, અને કારણ કે એ ઓકેશનલી મળે છે એટલે પણ એ મહત્વનું હોય છે. આ રોજ મળે છે એટલે મહત્વનું નથી હોતું. સો મોક્ષ ઇન 3 ડેઝ, મોક્ષ ઇન 8 ડેઝ, 3 દાડામાં તમને શાંતિનો અનુભવ થઈ જશે. હવે 3 દાડામાં થશે, 3 કલાકની 3 મિનિટે ચાલે તો હારો, એવો જતો રહેશે. સ્વામીજી મહારાજ કહે છે ચમત્કારથી જે આવશે ચમત્કારથી જતું રહેશે. પણ સમજી શકાય એવું છે, હતાશામાંથી જન્મે છે. વર્ષોના વેદાંત શ્રવણ પછી થયું શું, કારણ કે વી આર વેઇટિંગ ફોર એ હેપનિંગ. કઈ ઘટનાની રાહ જોઈએ છીએ જે આપણે આપણા ગુરુઓમાં જોઈ હોય, કદાચ સિદ્ધિઓ, કદાચ એમના દ્વારા એમના કેટલાક શિષ્યોમાં એમણે સંક્રમણ કર્યું હોય, સિદ્ધિઓને પણ જોયું હોય કે શક્તિપાતવાળા હાથ મૂકીને પેલા નાચવા માંડે. આપણા ગુરુજી હાથે મૂકતા નથી, ના કહીએ કે હાથ મૂકો એટલે મૂકે, તો પછી તેથી કઈ થતું નથી આવું. એટલે શું સમજાયું છે કે આ બધું હતાશામાંથી જન્મતું હોય છે. પણ આપણે આપણી પોતાની પરિપક્વતાને ધ્યાનમાં ન લેતા ઉપનિષદના ગુરુજીના પ્રામાણ્યને પડકારીએ છીએ. હું તો સરસ જ છું ને, આ મને લાગે છે ઉપનિષદમાં ભૂલ હશે, અને ઉપનિષદ સાચો હોય મારા ગુરુજીમાં કઈ બહુ ઠેકાણું નહીં હોય, એટલે બીજા ગુરુજી પાસે પહોંચી જવું, અથવા તો બીજું શાસ્ત્ર પસંદ કરું, અથવા શાસ્ત્ર અને ગુરુ બે નવા લઈ આવું તો મેળ પડી જશે. કારણ કે મને એવો નથી વિચાર આવતો કે હું તૈયાર ઓછો હોઈશ. એટલે આપણે આપણી પોતાની પરિપક્વતાને ધ્યાનમાં નથી લેતા, અને ઉપનિષદના ગુરુજીના પ્રામાણ્યને પડકારીએ છીએ. મન જ્યારે પોતાની નબળાઈ કે નિષ્ફળતા માટે અન્યત્ર કારણ શોધતું હોય કે લાગતું હોય, ત્યારે વેન વી ફાઇન્ડ, આપણને જયારે લાગે કે આપણે પૂરતા કઈ, ઓલ ઇઝ નોટ વેલ વિથ મી, હજુ કઈ જામતું નથી, અને એનું કારણ બહાર શોધતા હોઈએ કે બહાર લાગતા હોઈએ કે આ ગુરુજી પક્ષપાત વાળા છે, રાગદ્વેષ વાળા જોયું, પેલા એમને બહુ ગમે સેવા કરે છે એટલે આપણે ઓછી સેવા, આપણા સંજોગો નથી, આપણને નથી આવડતું, તમે તો બહુ, મારી સાચું કહેવાય જશે. પણ એટલે આવું બધું બહુ જ હદ સુધી, બહુ એટલે બહુ જ, તમે જેને ઊંચાઈ કહો છો એ બધી ઊંચાઈ આ વસ્તુઓ હોય જ છે કે આમનો આમ ને પેલાનું પેલું, અને આ બધી વસ્તુઓ સ્પર્ધા અને ઈર્ષા ને, એટલે પછી આવા ગુરુજી કને જ્ઞાન થાય આપણને, ના જ થાય ને. જ્યાં સુધી આપણી અંદર જે કચરો છે, જે મારામાં ઈર્ષા હોય તો મારી જવાબદારી છે, એ ઈર્ષા માટે કોઈક જવાબદાર કેવી રીતે છે. મને સ્પર્ધા થતી હોય, મને થાય છે, આઈ થિંક ઇટ્સ એ હ્યુમન ટુ બી જેલસ ઓલ્સો. કદાચ એ માણસ માત્રનો ધર્મ હશે કે ઈર્ષા થાય જ, સ્પર્ધા થાય જ,
કદાચ માણસોમાં પણ જેટલી બુદ્ધિ વધારે એટલી ઈર્ષા વધારે, એવું પણ ખરું. કારણ કે ઇટ ઇઝ ઓનલી ઇગોઇસ્ટિક પીપલ હુ કમ ટુ વેદાંત. અત્યંત અભિમાની માણસો જ વેદાંત ભણી શકે. ભક્તો ભણવાઈ જાય તો એ ઈશ્વરની બહુ મોટી કૃપા છે. હા, જો ભક્તિથી જે નમ્રતા, જે દીનતા, દીનતા એ વૈષ્ણવોનો ધર્મ છે, એમનું લક્ષણ છે. એટલે એ જો દીનતા અને નમ્રતા ખરેખર વ્યક્તિત્વ બની ગયું હોય અને એ એ જો વેદાંત ભણવા આવી શકે તો એક્સલન્ટ. બીજો પાસો એ છે કે સાયન્ટિસ્ટ વેદાંત ભણવા આવે, ધેટ્સ અ ડિસ્પેશનેટ ઇન્ટેલેક્ટ, એટલે વિરક્ત કે તટસ્થ બુદ્ધિ, જે સ્પેસીમેન ગમે તે હોય ટેબલ પર મૂકીને એનું વિશ્લેષણ કરી શકે, એનાથી તટસ્થ થઈ નહીં. એવી એક ડિસ્પેશનેટ બુદ્ધિ હોય અને છતાં એની જોડે આટલું નમ્ર અને દીન, એવું દીન એટલે ભિખારી નહીં, નોટ ફીલિંગ પુઅર, ફીલિંગ રેચેડ, હું તો નકામો જ છું, એવી એવી એને દીનતા ના કહેવાય. હું પૂરતો છું અને છતાં પણ મારો વ્યવહાર દીનતાથી ભરેલો છે. બરાબર, નમ્રતા વિના એવું કહેવું છે આપણે. દીનતા એટલે જે એવું પોતાના વિશે હંમેશા એનો હલકો જ અભિપ્રાય હોય, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ, લઘુતા ગ્રંથિ, એ બધું દીનતા નથી. પણ દીનતા રૂપી સમૃદ્ધિ ધરાવે છે. હા, દૈન્ય રૂપી સમૃદ્ધિ એની પાસે છે, ઉજારે છે. અને બુદ્ધિ અત્યંત ડિસ્પેશનેટ, અત્યંત વિરક્ત છે. એવું વ્યક્તિત્વ હોય તો એ પોતાની મુશ્કેલીઓ માટે બીજા પર લાદે નહીં, પોતાનો પર લાદવાની પણ જરૂર નથી. ધીસ ઇઝ એન આઈ હેવ ટુ વર્ક વિથ ધીસ. મારામાં આટલી ઈર્ષા છે, આટલા દોષ છે, આટલો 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 રોષ છે, આટલો દ્વેષ છે, આટલો ઘમંડ છે, આટલો દર્પ છે, આટલું જે છે તે છે, એને નોંધ લો અને એની જોડે કામ કરો કે આ કાઢવાનું છે. વી હેવ ટુ વર્ક વિથ ધીસ. પણ બીજા ઉપર લાદવું એ તો બિલકુલ ખોટી વાત છે. એવું હોય ત્યારે સ્વામીજી મહારાજ કહે છે કે મન જ્યારે પોતાની નબળાઈ કે નિષ્ફળતા માટે અન્યત્ર કારણ શોધતું હોય, લાદતું હોય, ત્યારે વર્ષો સુધી હું અકબંધ રહી જાઉં છું. આઈ રિમેન ઇન્ટેક્ટ, કારણ કે મારામાં તો ફેરફારની જરૂર છે જ નહીં. આ તો પેલો એવો છે ને પેલી એવી છે ને પેલો ઉપરવાળો એવો છે, બાકી હું તો સરસ જ છું. એટલે જ્યાં સુધી મને બીજે દોષ દેખાય ત્યાં સુધી હું જેવો છું તેવો જ રહી જાઉં છું. પણ મારામાં કઈ ફેરફારની જરૂર છે કે કેમ એ પણ જોવું જોઈએ. બરાબર, એટલે સમજાય એવો છે કે ધ્યેય શું છે, મોક્ષનું ચિત્ર, મોક્ષનું સાધન શું છે. તો મીન્સ એને એન્ડ, સાધન અને સાધ્ય, આવા પુસ્તકો પૂજ્ય સ્વામીજી મહારાજના થયા. તો સાધન શું છે, સાધ્ય નક્કી થાય પછી સાધન નક્કી થાય. કઈ ગાડી સરસ છે એમાં બેસાય નહીં, આપણે જ્યાં જવું છે નક્કી થાય પછી પછી બાબા ગાડી આવી આટલા જેવી છે એમાં, ભાઈ આપણે જ્યાં જવું ત્યાં જ થઈ જશે, તેવી ગાડી બેસવું પડે. બહુ સરસ ગાડી હવે આપણે હિમાલય જવું હોય, પછી મદ્રાસ લઈ જતી હોય તો સરસ ગાડી ના બેસાય, પ્લેન હોય તોય ના બેસાય, અને મફત હોય તોય ના બેસાય. આપણી ગાડી આવ ખકડી ગયેલી હોય અને બહુ પૈસા લેતી હોય અને ચાર દાડે પહોંચાડતી હોય, તો એમાં જવાય. આપણી ગાડી આપણે જ્યાં જવું છે ત્યાં લઈ જનારી છે. બરાબર, સાધ્યનો નિર્ણય પહેલા સ્પષ્ટ થઈ જવો જોઈએ, પછી સાધનનો નિર્ણય થવો જોઈએ. અને હું ક્યાં ઉભો છું સાધક સાહેબ, કે હું સાધક ક્યાં ઉભો છું. પેલાને ત્યાં હરિદ્વારમાં ઉભો છે ને ઉપર જવું હોય તો એ હેલિકોપ્ટર થઈ ગયો ને, ક્યાંથી થયું, ક્યાં સુધી મને કે છે, હરિદ્વાર કે ઋષિકેશથી ક્યાં છે કે ત્યાંથી પ્લેનમાં જવા, તો બદ્રીનાથ પ્લેન જાય છે, બદ્રીનાથ હેલિકોપ્ટર, અચ્છા હેલિકોપ્ટર જાય, બધા ના જાય નહીં. બહુ વર્ષો પહેલા અરવિંદભાઈ ને નરેન્દ્ર મોદી અહીંયા થયા પ્રધાન, એના પહેલા એ લોકો હેલિકોપ્ટરમાં ગયા હતા, પણ એ સ્પેશિયલ હશે એવું હશે. ઓકે, એટલે હવે ત્યાં ઉભેલા જઈ શકે પ્લેનમાં, પણ આપણે માનીએ કે આપણે તો અહીંથી જ જઈએ, અથવા ત્યાં વાળા ચાલતા ચાલતા જાય, ઋષિકેશથી ચાલતા લોકો જતા હોય છે ઉપર, એટલે આપણે અહીંથી ચાલતા ચાલતા જઈએ તો પૂરું થઈ જાય પહેલા. એટલે આપણે સાધક તરીકે ક્યાં છે પણ સમજી લેવું જોઈએ, અને પછી સાધક સાધનને એપ્લાય કરે, લાગુ પાડે, તો સાધ્ય સુધી પહોંચી શકે.
सो तस्यच लक्षण मुक्तम योग चित्तवृत्ति निरोधे तन्निरोध अवस्थायां च आत्मनः स्वरूप प्रतिष्ठितत्वं प्रतिष्ठत्वं स्वरूप प्रतिष्ठत्वं कैवल्यं आख्यातम् एवं कैवल्य छे एवं त्यां कहु छे तथा द्रष्टुः स्वरूपे अवस्थानम् इति एवं योगशास्त्रे मुक्ति हेतुत्वेन इष्टः निरोध विधिः अने माटे योगशास्त्रमां मुक्तिना साधन तरीके निरोधनो विधि विधि इष्ट कारण के त्यां कहु छे विधि इष्टः इत्यर्थः। तो भाष्यकार महाराज जवाब है योगशास्त्रादपि बलवतीं श्रुतिमाश्रित्य उत्तरम् आह योगशास्त्र कर्ता पर श्रुति बलवान छे। भाष्यकार कहु न मोक्ष साधनत्वेन अनवगमात् निरोधस्य निरोध मोक्षनो साधन छे एवं अमे क्यांय जोयुं नथी। तमारे योगशास्त्रमां तो तमने मुबारक छे बाकी अमारा वेदांत दिस इज अ विजन ऑफ होल। समझवू जो ये के योग पण एक शास्त्र छे इट्स अ फिलोसॉफी दर्शन छे मीमांसा पण दर्शन छे अने न्याय वैशेषिक सांख्य बधा दर्शन छे तो वेदांत पण दर्शन छे एटले एक दर्शन थी बीजो दर्शन जुदू पड़तू होय तो हमेशा बीजा ज खोटा અને વેદાંત સાચું એવું ખરું કેમ? વેદાંત અને યોગ જુદા પડતા હોય તો વેદાંત ખોટો અને યોગ સાચું એવું કહેવાય કે ના કહેવાય? કહી શકાય ને? ગમે તે દર્શન ખોટું અને ગમે તે દર્શન સાચું તો પેલા યોગી એમ કહેશે કે તમારું ખોટું અમારું સાચું, મીમાંસક કહેશે કે તમારું ખોટું અમારું સાચું, તો બધા બધાને ખોટા કહેશે। તમે કેવી રીતે કહો છો કે ખોટાને તમે સાચા છો? સ્વસ્વ સિદ્ધાંત વ્યવસ્થાસુ વૈતિનઃ નિશ્ચિતાઃ દૃઢમ પરસ્પરમ વિરુધ્યંતે તૈહી અયમ ન વિરુધ્યતે। કારિકાકાર કહે છે માંડુક્ય સ્વસિદ્ધાંત વ્યવસ્થાસુ દ્વૈતિનઃ આ દ્વૈતવાળા બધા પોતપોતાના સિદ્ધાંતની વ્યવસ્થામાં નિશ્ચિત છે કે આમ જ છે ઇદમ ઇથમેવ અને દૃઢાઃ એ દૃઢ છે। પરસ્પરમ વિરુધ્યંતે તું સાચો ને તું ખોટો ને આમે અંદર અંદર કર્યા કરે છે। અયમ વેદાંતિ તૈહી ન વિરુધ્યતે એટલે બીજા બધાનું દર્શન છે એ અંશનું ઇટ્સ અ વિઝન ઓફ પાર્ટ એ અંશનું દર્શન છે અંશ વિશેની ફિલોસોફી છે એમણે અંશને જોયો છે। અયમ વેદાંતિ તૈહી ન વિરુધ્યતે વેદાંતિનું દર્શન પૂર્ણનું દર્શન છે। એટલે જેમ દાખલો આપે મહાત્માઓ કે પાંચ આંધળાઓ હાથી જોવા ગયા અને હાથીને જોઈને આવ્યા પછી એ લોકોએ સેમિનાર રાખ્યો, સેમિનારમાં પેપર પ્રેઝન્ટેશન રાખ્યું કે હું રજૂ કરીશ કે હાથી દોરડી જેવો છે, બીજાના પેપરનો વિષય છે કે હું રજૂ કરીશ કે હાથી થાંભલા જેવો છે, ત્રીજાએ કહ્યું ભાલા જેવો છે, ચોથાએ કહ્યું સુપડા જેવો છે, પાંચમાએ કહ્યું કે ભીત જેવો છે, ભીત જેવો છે। બધા પેપર પ્રેઝન્ટ થયા અને તમે પછાડા થઈ ગયા કે શું સમજો તને કે ખબર પડે છે કે નહીં? હું જાતે જઈને જોઈ આવ્યો છું કે ભીત જેવો છે। પેલો કહે છે કે અરે અક્કલ છે કે નથી, મેં જાતે જોયો છે કે થાંભલા જેવો છે, ત્રીજો કહે છે કે ભાલા જેવો છે, બધા ખુરશીઓ ઉછાળવા માંડ્યા, માઇક ફેંકવા માંડ્યા, પેલો બ્રાંખ વાળો જોયા જ કરે છે એ વિરોધ આમની વચ્ચે જંગલાવ છે કે નહીં? પેલા જોઈ આવ્યા છે આંખો વગરના છે અને આંખ વગરના આંખ જેને માટે પ્રમાણ છે એનો ઉપયોગ નથી કરી શક્યા, હાથ જેને માટે પ્રમાણ નથી એનો ઉપયોગ કર્યો, હાથથી શરીરને અડક્યો કે ભીત જેવો છે, હાથથી પૂંછડીને અડક્યો કે દોરડી જેવો છે, હાથથી પગને અડક્યો કે મોટા થાંભલા જેવો છે, કાનને અડક્યો કે સુપડા જેવો છે, દાંતને અડક્યો કે ભાલા જેવો છે। પેલો બે આંખ વાળો જંભલાવે આમની અંદર એ જોયા કરે છે, કોઈનો વિરોધ નથી કરતો, એટલું જ નહીં આમને ખોટા પણ નથી કહેતો, એ કે છે સાચા છે પણ એમનો અંશનું દર્શન છે, એમને દયા ખાઈ શકાય, સહાનુભૂતિ રાખી શકાય કે જે આંખ પ્રમાણ હોય એ નથી એમની પાસે, એ સમજી શકાય એવું છે કે બિચારા નાનો મોટો આવી રીતે જોવે છે, કઈ આપણે બધું જોઈ શકીએ છીએ। અયમ વેદાંતિ ન વિરુધ્યતે એટલે વેદાંત ઇઝ નોટ વન ઓફ ધીસ ફિલોસોફીઝ, એ આપણે જાણવું જોઈએ કે આ બધા દર્શનો એકબીજાની સામે ઉભા રહેનારા એક સ્તરના છે, એટલે મિથ્યાના સ્તરના આપણે કહીશું, અંશના સ્તરના છે। વેદાંત છે પૂર્ણનું દર્શન છે, એ સમજે છે કે આનું દર્શન આટલું છે, આનું આણે આટલું જોયું છે, આણે આટલું જોયું છે, આણે આટલું જોયું છે, એટલે વિરોધમાં જંપલાવતો નથી
પરંતુ એ પૂર્ણનું દર્શન છે. માટે બધા કરતા નાના મોટા અંશ જુદું હોય તો પણ જ્યાં જુદું હોય તો એ સાચું છે, અને બીજું અધૂરું છે, ભલે ખોટું ના હોય અધૂરું છે. નિરોધ જરૂરી છે ખરો, પણ નિરોધ મોક્ષનું સાધન નથી, એ જ્ઞાનને માટેની અનુકૂળતા કરી આપે ખરો. જ્ઞાન માટે મદદરૂપ છે, પ્રાણાયામ પ્રત્યાહાર બધા મદદરૂપ છે, ચિત્તવૃત્તિઓનો નિરોધ પણ કામ લાગશે. શાખયોદ્વયશક્તિમૂલક ચિત્ત વાયવશ્ચિત ક્રિયાયુતા, શાખયોદ્વયશક્તિમૂલક ચિત્ત અને વાયુ બંને બે શાખાઓ છે શક્તિમૂલક, અને બંને એક વૃક્ષની બે શાખાઓ જેવા છે. એ ઉપદેશ આરંભમાં રમણ મહર્ષિએ કહ્યું કે ચિત્તને જેમ આ આંગળી આમ ખેંચીએ તો આ પણ ખેંચાશે, આ ખેંચીએ તો આ પણ ખેંચાશે. એ વૃક્ષની બે શાખાઓની જેમ ચિત્તને નિયંત્રિત કરવાને માટે પ્રાણનો આયામ કરવો, રોધ કરવો ઉપયોગી છે. પ્રાણના રોધથી ચિત્તનું નિયંત્રણ થશે, ચિત્તના નિયંત્રણથી પ્રાણવાયુ એટલે કે શ્વસન ક્રિયા પણ નિયંત્રિત થશે. આ બધું ઉપયોગી માનવામાં આવ્યું છે, પણ એ સીધે સીધું જ્ઞાનનું સાધન નથી. સીધું જ્ઞાનનું સાધન તત્વમસી છે, બરાબર? એટલે એ સ્પષ્ટતા હોય, પણ ઓળખાણ કરવાને, અનુભવ કરવાને માટે આ બધું ઉપયોગી છે. તો પેલી ઓળખાણ બાકી રહી જશે, હા? પ્રમાણ કે અનુભવ કરાવશે ખરો. એટલે જુઓ, ગાંધીજીને મળવા કોઈ માણસ આવ્યો. ગાંધીજી બગીચાનું બાગકામ કરતા હતા, એટલે એ માળી જ કરે ને આવું કામ. તો એ કોઈ મોટા માણસ આવીને પૂછો કે ગાંધીજી કે હા મળશે હમણાં, એ પોતાનું કામ કરતા રહ્યા. પેલા જઈને દિવાન ખંડમાં બેઠા, અને પછી થોડીક વાર પછી એમનો સમય પૂરો થયો હશે બગીચા કામનો, એટલે એ પૂરું કરીને હાથ પંપ ધોઈને અંદર ગયા. બોલો શું કામ છે? એ ગાંધીજી કે અચ્છા તમે ગાંધીજી સાથે જ વાત કરો છો. તો પહેલા એને વાત કરી ત્યારે ગાંધીજી સાથે કરેલી કે નહીં, બરાબર? બાગકામ કરતા હતા ત્યારે શું થયો? અનુભવ થયો, ઓળખાણ ના થઈ, બરાબર? એટલે ગાંધીજીને મળ્યાનો સંતોષ ના થયો. પછી ઓળખ્યા કે ગાંધીજી, પછી પગે લાગ્યો અને બધું કર્યું, પણ બહાર અનુભવ થયો હતો, ઓળખાણ થઈ નહોતી. એટલે ચિત્તવૃત્તિના નિરોધ વગેરે વસ્તુઓ અનુભવની સગવડ કરી આપશે. કે વૃત્તિઓના આવરણ નીચે જયારે અધિષ્ઠાન રૂપથી છે, જયારે આવરણ ખસે તો અધિષ્ઠાનના સંપર્કને માટેની સગવડ ઉભી થાય, અનુભવની સગવડ થાય ખરી. પરંતુ ઓળખાણ તો તત્વમસીએ કરાવવી પડશે ને, એના વગર બાકી રહી જશે, બરાબર છે? અને એટલા માટે નિરોધ ઉપયોગી છે, પણ નિરોધ જ્ઞાનનું સીધું સાધન તો નથી જ, મતલબ મોક્ષનું તો નથી જ, બરાબર? એટલે યોગશાસ્ત્ર ગપી બલવતી શ્રુતિમાં શ્રિત્ય, એટલે યોગશાસ્ત્ર કરતા, યોગશાસ્ત્ર એટલે કોઈ પણ શાસ્ત્ર કરતા શ્રુતિ બળવાન છે. ભાષ્યકાર મહારાજે કહ્યું ન મોક્ષ સાધનત્વેન અનવગમાત, મોક્ષના સાધન તરીકે નિરોધનો સ્વીકાર થયો નથી. આત્માનમેવ આવે તસ્માત તત્સર્વમ અભવત, 1.4.10 કહેવામાં આવશે કે એણે પોતાના સ્વરૂપને પોતાને જાણ્યો અને બ્રહ્મ બની ગયો. એટલો અર્થ કે જ્ઞાન જ બ્રહ્મનું સાધન છે મોક્ષનું. બ્રહ્મવિદ આપનોતી પરમ, બ્રહ્મને જાણનાર પરમને પ્રાપ્ત કરે છે. સયો હવે તત્ પરમ બ્રહ્મવેદ બ્રહ્મૈવ ભવતી, એ જે પરમ બ્રહ્મને જાણે છે એ જ બ્રહ્મ બની જાય છે. આચાર્યવાન પુરુષો વેદ, આચાર્ય પાસેથી ઉપદેશ જે પ્રાપ્ત કરે છે, જ્ઞાન પ્રાપ્ત કરે છે, તસે તાવદે વચિરમ, એને એટલી જ વાર છે યાવન વિમોક્ષ સંપત્સે. અભયમ હૈ ભય બ્રહ્મ ભવતી, અભય એવો બ્રહ્મ બની જાય છે, એવમ વેદ જ આવું જાણે છે, વગેરે સેંકડો શ્રુતિઓ અને સ્મૃતિઓ દ્વારા. હવે આગળ ટીકાકાર કહે છે, મારામાં 228મો પાનો છે, ચિત્તવૃત્તિ નિરોધસ્ય મુક્તિ હેતુ તેપી ન વિધેયત્વમ. ધારો કે તમે માનતા હોય કે ચિત્તવૃત્તિનો નિરોધ મુક્તિનું સાધન છે, અને ધારો કે અમે પણ ઘડીભર સ્વીકારી લઈએ કે ચિત્તવૃત્તિનો નિરોધ મોક્ષનું સાધન છે, તો પણ એને માટે વિધિની જરૂર તો નથી જ. કેમ? વિધિ વિના તત્ સિદ્ધે હે, તત એટલે નિરોધસ્ય સિદ્ધે હે, વિધિ વગર પણ નિરોધની સિદ્ધિ થાય છે. 7મી પાદમાં કહે છે જ્ઞાન, આ સહેજ મોટું થશે જ્ઞાન. હવે સહેજ બેટા પાછળ કહે છે અમને થોડું સરસ. જ્ઞાનાદેવ ચિત્તવૃત્તિ નિરોધસ્ય સિદ્ધત્વાદ, કારણ કે ચિત્તની વૃત્તિનો નિરોધ જ્ઞાનથી થઈ જશે, જુદા વિધિની જરૂર છે, બરાબર? ભાષ્યકાર કહે છે
ananya sadhanatvacha nirodhasya nahi atmavijnana tasmruti santanavyatirekena chittavritti nirodhasya sadhanam asti. Kevi spashtata, this is just clarity. So clarity of the vision and integration of the personality. Swamiji Maharaj can say clarity of the vision. What should matter to you is this: clarity of vision and integration of the personality. Le darshan ni spashtata ane vyaktitva ni subhratitta. Vyaktitva is basically head and heart. So what one values is what one lives. કે જેનો મૂલ્ય કરે છે એને જીવાનો ગંભીર પ્રયત્ન કરે છે. ધારો કે ના પણ જીવતો હોય તો વેલ્યુઝ આર હાઈ. સો અનન્ય સાધનત્વાચ નિરોધસ્ય, ભાષ્ય પહેલી પાદનોધમાં જ્ઞાનાત અનન્ય સાધન એટલે શું? જ્ઞાનાત અન્યત સાધનમ નાસ્તિ અસ્ય. સો અનન્ય સાધન નિરોધ, બરાબર, એનું બહુવ્રીહી થયું. તો જેને માટે જ્ઞાનથી બીજું સાધન નથી એવો નિરોધ નહીં, આત્મવિજ્ઞાન તસ્મૃતિ સંતાન વ્યતિરેકેણ ચિત્તવૃત્તિ નિરોધસ્ય સાધનમ અસ્તિ. ચિત્તવૃત્તિનો નિરોધ ના પકડી રાખીને ક્યાં સુધી કરશો? આમ પકડવાથી જ નિરોધ થવાનો હોય તો કેટલી વાર, ક્યાં દિવસ, બે, છ મહિના, બાર મહિના લોકો સમાધિમાં બેસી શકતા હોય છે, પછી શું? શંકરાચાર્ય મહારાજ કીધી ઉડાડીને એક વાર ગુરુજી કહે છે કે એક રાજા પાસે એક પહોંચી ગયો માણસ અને એણે કહ્યું કે હું છ મહિના જમીનમાં રહીશ, મને શું આપશો? તો રાજાએ કીધું મારી કન્યાનું લગ્ન કરાવીશ તારી જોડે, તો છ મહિના સમાધિમાં રહીશ. તો એને કે નથી જ રહેવાનું એવું એના મનમાં હશે. પછી પેલા એ તો જમીન તૈયાર કરાવીને ખાડો ખોદાવ્યો અને છ મહિના રહ્યો જમીનમાં. છ મહિના જમીનમાં રહ્યા પછી એ બહાર નીકળ્યો અને પછી રાજાને શું પૂછ્યું? પહેલું એને લગ્ન કરાવવાનું કહ્યું તો છ મહિના પછી તારી રાજકુમારી જોડે, તો લગ્ન કરાવી, અમ તારી કન્યા આપી દે મને. તો છ મહિના અંદર એનામાં શું ચાલતું હશે? બરાબર ને? એટલે આ બધી સિદ્ધિઓ અને આ બધી વસ્તુઓ આપણે એનું અવમૂલ્યન કરવા નથી માંગતા, હાંસી કરવા નથી માંગતા, પણ જે જીવનનું ધ્યેય હોઈ શકે એ આ બધી વસ્તુઓ નેસેસરીલી નથી. આ એટલે મોક્ષ કોઈક એવા પણ હોઈ શકે કે જે ખરેખર સમાધિનો યોગ્ય ઉપયોગ કરતા હશે. અને ઘણા વેદાંતીઓ અને યોગીઓ પેરેલલ હોય છે કે એનામાં યોગનો વિકાસ પણ એટલો હોય ને જ્ઞાનનો વિકાસ પણ એટલો હોય. ભક્ત અને જ્ઞાની પણ હોય છે કે ભક્તિ અને જ્ઞાન બંનેનો વિકાસ એટલો હોય. આ બધું ખરું, પરંતુ તત્વમસી વગર કે અહમ બ્રહ્માસ્મી વગર મોક્ષ થશે એવું સ્વપ્ન સેવવાની જરૂર નથી. અને જો જ્ઞાન થયું તો નિરોધ એની જાતે થશે. નિરોધ થયો અને જ્ઞાન ના થયું તો એનો કંઈ લાભ નથી. જ્ઞાન થઈ ગયું પછી નિરોધ થયો કે ના થયો, વોટ ડઝ ઇટ મેટર ટુ હિમ? પણ નિરોધ થઈ જશે. તો આત્મજ્ઞાન સ્મૃતિ સંતાન વ્યતિરેકેણ, આત્માનું વિજ્ઞાન થયું, એની સ્મૃતિ, એનો સંતાન એટલે નિરંતર બ્રહ્માસ્મીય વૃત્તિ ચાલતી હોય, એ સિવાય ચિત્તવૃત્તિના નિરોધનું સાધન છે જ નહીં. પકડી રાખીને કે ગમે તેમ કરીને તમે નિરોધ કરશો તો એ છોડવાની જ વાર છે. કેટલા 24 વર્ષના મૌન પછી પણ માણસ બોલવાનું શરૂ કરે ત્યારે ગુસ્સે થઈ જાય, અમે જોયા છે. 24 વર્ષનું મૌન હોય, 24 વર્ષ સુધી રાત્રે 1 કલાક જ બોલતા હોય અને બાકીનો બધો વખત મૌન. અને મૌન એટલે આપણા ઘરમાં પછી ખાઈ પીને મૌન એવું નહીં, આશ્રમોમાં જંગલમાં રહેવાનું અને આખો દિવસ ચિંતન કરવાનું, ભજન કરવાનું, વાંચવાનું, આટલો વખત જપ, આટલો વખત આ બધી વસ્તુઓ. અને છતાંય જ્યારે માણસ મૌન છોડીને બોલવાનું શરૂ કરે ત્યારે ક્રોધ કરી બેસે, આવું મેં જોયું છે. માણસો વર્ષોના બ્રહ્મચર્ય પછી, વર્ષોના ઉપવાસ પછી, વર્ષોના જપ, વર્ષોના તપ, આ બધા પછી, એટલે કોઈ સાધનાનું ફળ મોક્ષ કે નિરોધ પણ હોય એવો નિયમ નથી. આ બધાની પાછળનો વિવેક મહત્વનો છે. જો વિવેક હશે તો સાધન કામ લાગવાની શક્યતા છે કે હું શેને માટે આ કરું છું. મેં મૌન એને માટે રાખ્યું છે કે મારી વાણી પર નિયંત્રણ આવે, વાણી દ્વારા વિચાર પર નિયંત્રણ આવે. હું જપ કરું છું, તપ કરું છું, ઉપવાસ કરું છું એટલા માટે કે સ્વાદેન્દ્રિય પર નિયંત્રણ આવે.
પેલો પોસ્ટપોનમેન્ટ નહીં કે 15 દાડા પછી ખાવાનું જ છે, એવું નહીં. મૌનમાં પણ આટલા વખત પછી બોલીશું ત્યારે બરાબર પતાવી દઈશ હિસાબ. વિવેક એની પાછળ હશે તો કામ લાગશે. આત્મજ્ઞાન સ્મૃતિ સંતાન વ્યતિરેકેણ ચિત્તવૃત્તિ નિરોધસ્ય સાધનમ નાસ્તિ વિદ્યાધિરોપમ. વિધિ આપશો એટલે નિરોધ થઈ જશે એવું માનો છો? ચાલ નિરોધ કર, તારા મનને શાંત કર, એટલે થઈ જશે, કશું નહીં થાય. અંદર યથા વયામસી વાસો વૃક્ષમ સંપ્રતિષ્ઠંતે, પેલું પ્રશોપનિષદ કહે છે કે પક્ષીઓ આખો દાડો દાણા ચણીને સાંજે આવીને માળામાં કેવા શાંતિથી બેસી જાય. તો એમનું પેટ ભરાયું છે, ફરવા જેટલું ફર્યું છે ને, હવે શાંતિથી બેસી ગયા છે. એવી રીતે એ જયારે ચિત્ત એનું બધે ફરીને આવીને શાંત થઈને બેસી ગયું હોય, યથાશકુનિ સૂત્રેણ પ્રબદ્ધ દેશમ દેશમ પતિત્વા અન્યત્રાયતનમ અલબ્ધવા સ્વબંધનમ એવ ઉપશ્રયતે. અને મહારાષ્ટ્રી આ વસ્તુને કહે છે, ઉડો જહાજ કો પંખી પંછી પોની જહાજ પર આવે. તો એક જહાજ જઈ રહ્યું છે, એના પર વચ્ચે પુસ્તક પેલો બાંધેલું છે એનું લાકડું, અને પંખી એના પર બેઠું છે. જહાજ છૂટી ગયું, હવે પેલું વચ્ચે અડધે દરિયે પહોંચી ગયું, હવે શું કરે બિચારું? ઉડ ઉડ કરે છે અને પાછો આવીને ત્યાં જ બેસી જાય છે. એ મંત્ર આ ઉપનિષદનો છે. યથા શકુની સૂત્રેણ પ્રબદ્ધ, શકુની એટલે પક્ષી, દોરીથી બાંધેલો છે એટલે પેલું એને તૂતક કહેવાય, લાકડું હોય ને થંભો ખંભો. તો મતલબ જહાજની અંદર જે પેલો થાંભલો હોય એના પર દોરી વડે પક્ષીને બાંધ્યું છે, અને પછી એ ઉડે, પણ દોરી બાંધેલો છે એટલે ચારે બાજુ ઉડી ઉડીને પાછો સ્વબંધન એમ એવો પશ્રય તે પોતાના બંધનમાં પાછો આવી જાય છે. એમ આ અંતઃકરણ ચારે બાજુ ફરી ફરીને પોતાના સ્વરૂપમાં પાછું લીન થઈ જાય. એ જયારે પોતાની જાતે ફરીને લીન થશે, એ જે લીન થવાનું હશે સૂચના જે થોડું થવાનું છે. તો સાધનમ અસ્તિ વિદ્યા વિદ્યાધિરૂપમ સાધનમ નાસ્તિ. નિરોધસ્ય અનન્ય સાધનત્વાચ્ચ, નિરોધ એ જ્ઞાન સિવાયના બીજા સાધન વગરનો છે. બરાબર, અનન્ય સાધનત્વાત નિરોધ જ્ઞાન સિવાયના સાધન વગર, એટલે અનન્ય સાધનત્વાદ જ્ઞાનાત અન્ય સાધનમ નાસ્તિ. જ્ઞાન સિવાય જેનું સાધન નથી એવો જે નિરોધ છે તે નિરોધ. આત્મવિજ્ઞાન તસ્મૃતિ સંતાન વ્યતિરેકેણ ચિત્તવૃત્તિ નિરોધસ્ય નિરોધસ્ય સાધનમ અસ્તિ ન. કારણ કે નિરોધ અનન્ય સાધન છે માટે આત્મવિજ્ઞાન અને એની સ્મૃતિના સંતાન સિવાય ચિત્તવૃત્તિના નિરોધનું સાધન નથી. એવું નહીં, કારણ કે અનન્ય સાધનત્વાત, ત્યાં ત્વાત પંચમી થઈ ગઈ, કારણ બતાવી. બરાબર, સો નિરોધસ્ય અનન્ય સાધનત્વાત, કારણ કે નિરોધ અનન્ય સાધન છે એટલે કે કારણ કે નિરોધ જ્ઞાન સિવાયના સાધનથી થાય એવો નથી, એવું નિરોધનું સ્વરૂપ છે. એટલા માટે આત્મજ્ઞાન અને એના સ્મૃતિના સંતાન સિવાય ચિત્તવૃત્તિના નિરોધનું બીજું કોઈ સાધન નથી. બરાબર, સો નિરોધસ્ય અનન્ય સાધનત્વાત નહીં આત્મવિજ્ઞાન, એટલે નિરોધ આ એક જ સાધન વાળો છે આત્મજ્ઞાન, અને માટે આત્મજ્ઞાન સિવાય બીજા કોઈ સાધનથી નિરોધ થઈ શકે નથી. હવે ટીકાકાર કહે છે, ન તાવત યથા કથંચિત નિરોધ વિધેયઃ. યથા કથંચિત આઠમી પાદનો જ છે. તો તમે અમને કહો કે તમે નિરોધના વિધિની વાત કરો છો, યથા કથંચિત એટલે કાદાચિત કહ, ક્યારેક ક્યારેક નિરોધ કરવો જોઈએ એવો વિધિ તમે કહો છો. કાદાચિત કહે એટલે ક્યારેક ક્યારેક. તો કે છે, સર્વસ્યાપિ તત્ સંભવાત. તો બધા લોકો ક્યારેક ક્યારેક તો ચિત્તનો નિરોધ કરી શકે છે. દરેકને પોતાને કંઈક વાંચવું હોય, કંઈક ભણવું હોય, કંઈક જોવું હોય, કંઈક કામ કરવું હોય, કશાકમાં એકાગ્રતા કરવી હોય, તો ચિત્તની વૃત્તિનો નિરોધ ક્યારેક ક્યારેક તો બધા જ કરી શકે છે. વિધિ વૈયર્થ્યા માટે એને માટે વિધિની કે સૂચનાની જરૂર નથી, વ્યર્થ છે વિધિ. નાપી સર્વાત્મના તન નિરોધ વિધેય. તમે કેવું નહીં, અમે તો કાયમ માટે નિરોધની વાત કરીએ છીએ. સર્વાત્મના એટલે સાર્વધિક, હંમેશનો નિરોધ એવું અમે કહેવા માંગીએ છીએ. એનું પણ વિધાન કરવાની જરૂર નથી. કેમ? જ્ઞાનાત એવ તત સિદ્ધે હે. તો સ્વરૂપનું જ્ઞાન થવાથી નિરોધ થઈ જ ગયો છે, માટે વિધિ અનર્થક્યાત, તોય વિધિની જરૂર નથી. ક્યારેક ક્યારેક કરવો હોય એ તો તમે હું કરી શકીએ છીએ,
અને હંમેશાનો હોય તો ગમે એટલા વિધિ ના આપો, એ જ્ઞાન થશે ત્યારે જ. હું સ્વપ્નમાંથી જાગું ત્યારે જ સ્વપ્નના સંઘર્ષો દૂર થશે. ગમે એટલા વિધિ આપો તમે સ્વપ્નમાં, કે સ્વપ્નો મિથ્યા છે, સ્વપ્નો મિથ્યા છે, સ્વપ્નમાં વાઘ પાછળ પડ્યો અને મને બહુ જ બીક લાગે છે, હું દોડું છું. તમે કહો છો સ્વપ્નો મિથ્યા છે, અરે વાઘ મિથ્યા છે, પણ શું મને વાઘ તો બીક લાગે છે એનું શું થાય? જ્યાં સુધી હું જાગો નહીં ત્યાં સુધી તમે ગમે એટલી સૂચના આપો કે મનનો નિરોધ કરો, ભલે વાઘ આવતો તમે મનનો નિરોધ કરો તો નિરોધ થાય કે ના થાય, સમજાય છે? જ્યાં સુધી મિથ્યાત્વનું જ્ઞાન નહીં થાય ત્યાં સુધી એ સત્ય છે અને નિરોધ કરવો. આ યોગીઓને જગત સત્ય છે, એટલે આંખો બંધ, સાફ દેખાય આંખો બંધ કરી દેવી. યોગ એટલે આપણે આવી રીતે એમને હાંસી કરીએ છીએ. યોગ આપણે કોઈ પણ વસ્તુ કહીએ તો સમજવું કે આપણે એમની ઊંચાઈ અને મહાનતાને સ્વીકારીએ છીએ અને એમના ઘણા બધા ગ્રહણ કરવા જેવા લક્ષણો, વાક્યો, ઘણી બધી વસ્તુ ગ્રહણ કરીએ જ છીએ. આપણે માત્ર અંતિમ દર્શનની કે સિદ્ધાંતની જ વાત કરીએ છીએ. સાધનના સ્તર ઉપર આપણને વાંધો નથી સ્વીકારવાનો, પરંતુ જ્યાં સુધી સાધ્યની સ્પષ્ટતા ના હોય ત્યાં સુધી સાધન સાચું ના હોઈ શકે. સાધ્યની સમજ ના હોય તો સાધન પેલા ખોટા સાધ્યમાં જ લઈ જશે ને, એટલે સાધ્યની સ્પષ્ટતા અનિવાર્ય છે. આ લોકોને સાધ્યની સ્પષ્ટતા નથી માટે આવું થાય છે, એટલે આપણે આવી હાંસી કરીએ છીએ. એટલે એમને ની આપણે આપણામાં આવી સમજ ક્યાંક ઘૂસી ના જાય એટલા માટે આ વાત કરીએ છીએ. કે લોકોને આવું બહુ થતું હોય છે, કઈ કઈ બહુ સંઘર્ષ, બધું કામ કરવાનું છોડી, જરાક કામ કર્યું એટલે થાય ઝઘડા ને સંઘર્ષ ને બધી વસ્તુઓ, યશ ને માટે ને આ માટે ને તે માટે જાત જાતનું થાય. હું છોડીને જતો રહીશ, હું કશું કામ નહીં કરું, હું જંગલમાં જતો રહીશ, એકાંતમાં જતો રહીશ, હું સંન્યાસ કરી લઈશ, હું ઋષિકેશ જતો રહીશ. હવે આવું થાય માણસને, જરાક થઈને એકાંતમાં જવાનું મન થઈ જાય તો એકાંતમાં જવું એ મદદરૂપ થઈ શકે, એ સાધન નથી. કશું કરવાથી આપણે એ જ્યાં સુધી સંઘર્ષ સાચો છે ત્યાં સુધી એ સંઘર્ષ મારામાં રહેવાનો જ છે. હું જ્યાં છું ત્યાં પણ હા, સંઘર્ષની મિથ્યા જાણવા માટે કશોક મદદ કરવું કરતો હોય કે થોડો વખત એકાંતમાં રહ્યા, થોડો વખત શાંતિથી જપ કર્યો. આપણા પૂજ્ય સ્વામીજી મહારાજ કહે છે કે એક માણસ ગંગોત્રીમાં રહેતો હતો, પછી ત્યાંથી એકવાર એ ઉતર્યો અને ઉત્તરકાશી આવ્યો. બિલીવ મી, હી ફોટ વિથ એવરી ટ્રી. ધીસ ઇઝ વોટ હી સેડ, બિલીવ મી હી ફોટ વિથ એવરી ટ્રી. એટલે એક એક ઝાડ જોડે ઝઘડો કરે. એટલે ટૂંકમાં ઉપર ગમે એટલું કરીને આવો, પણ જયારે માણસોમાં આવો ને ત્યાં તમે ટેવાયા ન હોય, અથવા તો સંઘર્ષ સત્ય છે અને અંદર એના મિથ્યાત્વનો નિશ્ચય નથી થયો, તો પછી પાછો જયારે સંપર્ક થશે ત્યારે મારામારી થવાની જ છે. એટલે આજે નહીં તો કાલે એ નિશ્ચય મિથ્યાત્વનો જન્મશે તો જ નિરોધ થઈ શકશે સાચા અર્થમાં. ત્યાં સુધી અંચય, અંચય એટલે ટેમ્પરરી, ક્ષણિક, થોડો ઘણો નિરોધ થઈ શકે ને મદદ કરે, પણ સરવાળે મદદ નહીં કરે. આપણે કહ્યું એમ કે સ્વપ્નનો ભાગ પાછળ પડ્યો છે ને મને પરસેવો છૂટે છે ને, તમે ગમે એટલી સૂચના આપો કે ઉભો રે, ઉભો રે, ઉભો કહું છું, ઉભો રહે, તું જે કહે દે. ગુરુજી કહે છે કે ઉભો રે, હું છું ને, પણ તને કઈ નહીં થાય. અરે આ મોટો વાઘ આવે છે, પણ તમારે શું, હું મળી જાઉં તમને, શું બીજો ચેલો મળી જશે તમને, હું તો જોતો જ રહીશ ને. આવું ભલ ભલી વસ્તુઓ બોલીએ, હા મનમાંથી આવું બધું નીકળતું જ હોય. એટલે જ્યાં સુધી મિથ્યાત્વ ને હું જાગો નહીં ત્યાં સુધી ખરેખર મિથ્યા નથી થતું, બરાબર? સો સર્વાત્મના તન નિરોધ વિધેય ન જ્ઞાનાદેવ તત્સિદ્ધે વિધ્યાનર્થ ક્યાત. જ્ઞાનથી જ સાર્વધિક નિરોધ થઈ શકશે, માટે પણ વિધિની જરૂર નથી. ક્યાંથી લઈ આવ્યા ભાઈ? નાન્ય પંતા વિદ્યતે અયનાય જ્ઞાનાદેવ તો કૈવલ્યમ. બીજો રસ્તો જ નથી, આવું તો હજાર વાર કહ્યું. એવું કહેતા અને સાંભળતા હોય તો એ ખાનગીમાં રહેજો કે ક્યાંક કશુંક મળે. હા, આ ભયંકર ઈચ્છા હોય છે કે કશુંક થાય, સો સમ હેપનિંગ વી આર વેઇટિંગ ફોર, કંઈક ચમત્કાર, કંઈક કશુંક થઈ જશે બસ. શાસ્ત્ર અનુસરન ઇત્યાદિ શાસ્ત્ર અનુસરન ઉપેત્ય વાદમ ત્યજતિ. આ તો ઠીક છે, ઘણી વાર અમે કહ્યું કે તમારી વાત સ્વીકારીએ તો ક્યાં વિધિ કરશો, બાકી અમે સ્વીકારતા જ નથી કે નિરોધ સાધન છે, બરાબર? એ ભાષ્યકાર કહે છે, અભ્યુપગમ્ય ઇદમ ઉક્તમ નતો બ્રહ્મ જ્ઞાન વ્યતિરેકેણ અન્યત મોક્ષ સાધનમ અવગમ્યતે.
તો ઘડીભર પરમતમ અભ્યુપગમ્ય બીજાનો મત સ્વીકારીને અમે જરાક ઇદમ કહ્યું. ટીકાકાર કહે છે નિરોધસ્ય મુક્ત હેતુત્વમ ઇદમાં પરામૃષ્ટમ, જો ઇદમ રૂપ ચલાવ્યું હા, ઇદમાં ઇદમ એ શબ્દ વડે, ઇદમ એટલે આ વડે એવું નહીં, ઇદમ એ પ્રાતિપદિકને શબ્દ તરીકે સ્વીકારીને રૂપ ચલાવ્યું, ચના તુના એવી રીતે ઇદમાં, ઇદમ ઇદમ શબ્દ વડે, ઇદમનો અર્થ નહીં કરવાનો, ઇદમ શબ્દ વડે શું કહેવામાં આવ્યું છે નિરોધસ્ય મુક્તિ હેતુત્વમ. તો ભાષ્યકાર કહે છે કે નિરોધ મુક્તિનો હેતુ છે એવો પરમત સ્વીકારીને ઘડીભર અમે આ કહ્યું. ખરેખર તો ન તો બ્રહ્મ વિજ્ઞાન વ્યતિરેકેણ અન્યત મોક્ષ સાધનમ અવગમ્યતે, બ્રહ્મ વિજ્ઞાન સિવાયનું બીજું કોઈ મોક્ષનું સાધન છે જ નહીં. ત્રીજી પાદનો કસ્માત અભ્યુપગમવાદય, એવું સાથે કહો છો કે અભ્યુપગમવાદ છે એટલે કે ઘડીભર સ્વીકાર્યું જ છે બાકી સાચે સાચ નથી. સિદ્ધાંત કોતા નસ્યાત, આ સિદ્ધાંત કેમ ના હોય કે નિરોધથી મોક્ષ થાય છે. ઇત્યતઃ એટલે શંકાયામ આહ, એવી શંકાના જવાબમાં કહે છે ભાષ્યકાર મહારાજ, ન તો બ્રહ્મ વિજ્ઞાન વ્યતિરેકેણ અન્યત મોક્ષ સાધનમ અવગમ્યતે. શ્રુતૌ સ્મૃતૌ વા ઇતિ શેષઃ, શ્રુતિમાં કે સ્મૃતિમાં કોઈ જગ્યાએ બ્રહ્મ વિજ્ઞાન સિવાય મોક્ષનું કોઈ સાધન નથી. હવે આગળ પેલી ભાવનાની વાત કરી હતી ને કે ત્રણ ભાવના કર્મવિધિમાં છે, કેમ ભાવયેત, કેન ભાવયેત, કથમ ભાવયેત, એ ત્રણ અંશ ત્યાં પૂરતી થાય છે. કેમ ભાવયેત, સ્વર્ગમ ભાવયેત, કેન ભાવયેત, તો દશપૂર્ણ માસાભ્યામ, દશપૂર્ણ માસથી એની ઈચ્છા કરવી, અને કથમ ભાવયેત, તો એમણે કહ્યું પ્રશંસા વગેરે, સ્તુતિ વગેરે, અથવા તો એની રીત બતાવી એ પ્રકારે એની ભાવના કરવી જોઈએ. એવા ત્રણ અંશ એ વેદાંતમાં મળે છે. કાત્મે તેવો ઉપાસિત, આત્માની ઉપાસના કરવી તો કેવી રીતે ઉપાસિત, કેમ ઉપાસિત, આત્માનો ઉપાસિત, કેનો ઉપાસિત, સમાધમાધિથી ઉપાસના કરવી, કથમ ઉપાસિત, આ બધી ભાવના અહીં પણ મળે છે. માટે પણ વિધિ હોવો જોઈએ એવું તમે જે કહ્યું તો યાદ છે, આવું તમે કહ્યું તો ચાલો તારે એની વાત કરીએ. હવે હાજી ટીકા ને ભાવનાયા આકાંક્ષા ત્રય અભાવાત નો અયમ વિધિ, આવી ચર્ચા શરૂ થઈ છે. ભાવનાયા આકાંક્ષા ત્રય અભાવાત, ભાવનાની આકાંક્ષા છે જેની, એવા ત્રણનો અભાવ છે માટે પણ આ વિધિ નથી. ટીકાકાર કહે છે વેદાંતેશુ વિધેય અભાવ, નીચે ટીકામાં રહી ગયું નહીં કઈ, આઈ એમ સોરી, યોગશાસ્ત્રમાં શ્રુતિ સ્મૃતિ વિરોધે ન પ્રમાણમ. અરે પણ યોગશાસ્ત્રમાં કહ્યું છે, સો વોટ, બરાબર, ગમે તેને માટે આ કહેવાની હિંમત, સો વોટ, યોગશાસ્ત્ર સો વોટ, ગમે તેટલા મોટા મહર્ષિ હોય ને એમનું ફોલોઈંગ અનંત માણસોનું કેમ ના હોય ને, એમની મોટી મોટી અનંત એસ્ટેટો કેમ ના જે હોય તે હોય, જ્ઞાન જ મોક્ષનું સાધન છે સિવાય કોઈ માણસ કશું કહેતો હોય તો ખોટું. યોગશાસ્ત્રમ અપી, હા યોગશાસ્ત્ર પણ. દસમી પાદનો નનો નિરોધસ્ય મુક્તિ હેતુત્વમ તદા દ્રષ્ટુ સ્વરૂપ વ્યવસ્થાને ઇત્યાદો યોગશાસ્ત્ર પ્રસિદ્ધમ ઇતિ અતઃ આહ, પણ યોગશાસ્ત્રમાં પ્રસિદ્ધ છે તે નિરોધ મોક્ષનું કારણ છે એવું કહ્યું છે, તદા દ્રષ્ટુ સ્વરૂપ વ્યવસ્થાના બહુ સૂત્ર બનાવ્યું છે, એનું શું કે ભલન બનાવ્યું. યોગશાસ્ત્રમ અપી, એ પણ જો શ્રુતિ સ્મૃતિનો વિરોધ કરતો હોય તો ન પ્રમાણમ વિરોધે સતી, જો વિરોધ થતો હોય તો પ્રમાણ નથી. એતેના યોગ પ્રત્યુક્ત ઇતિ ન્યાયાદિતિ ભાવ, આ બ્રહ્મસૂત્ર છે. એતેન યોગ પ્રત્યુક્ત, બારમી પાદનો એતેન એટલે કપિલ મત નિરાશેન, તો જો ન્યાય વૈશેષિક સાથે સાથે જાય છે અને સાંખ્ય અને યોગ સાથે જાય છે તો નિરીશ્વર સાંખ્ય અને શેશ્વર સાંખ્ય, આ યોગીઓ ભગવાનનો સ્વીકાર કરે છે, સાંખ્યો નથી કરતા, પુરુષ અને પ્રધાનનો સ્વીકાર બંને, બાકી બધા બંને સરખા છે, ન્યાય વૈશેષિકમાં જરાક જરાક ફેર છે બાકી સરખા છે, અને મીમાંસા બંને પણ સરખે એમાં થોડોક થોડોક ફેર છે એવું. એટલે ત્યાં સૂત્ર 2-1-3 છે. એતેન યોગ પ્રત્યુક્ત હતી દ્વિતીય અધ્યાય પ્રથમ પાદગતમ દ્વિતીય અધિકરણ સૂત્રમ તદર્થ તદર્થશ્ચ એતેન એટલે
સાંખ્ય સ્મૃતિ નિરાકરણ હેતુના, તો ત્યાં સાંખ્યનો નિરાશ કર્યો છે એ વિસ્તારથી કર્યો છે. અને પછી આ સૂત્રમાં કહ્યું કે આના દ્વારા યોગનો પણ નિરાશ થયો સમજી લેવાનો. સચ હેતુ હો એતેને, એટલે કયો હેતુ? તો કે સ્વતંત્ર પ્રધાન અભ્યુપગમસ્ય શ્રુતિ વિરુદ્ધત્વાત્. પ્રધાન સ્વતંત્ર છે પુરુષ કરતા એવું સ્વીકારવું એ શ્રુતિની વિરુદ્ધ છે. એટલા માટે તેના ન્યાયન યોગ અપી નિરસનીય, અન્યાયથી યોગનો પણ નિરાશ કરી દેવો મોક્ષના સાધન તરીકે. યોગોક્ત આસન પ્રાણાયામાદયસ્તુ સ્વીક્રિયંતે, યોગમાં કહેલા આસન પ્રાણાયામ વગેરે અમે સ્વીકારીએ છીએ. પ્રધાન આદવ તો તત્ર એવું શાસ્ત્ર તાત્પર્ય, શાસ્ત્રનું તાત્પર્ય આસન પ્રાણાયામ વગેરેમાં હોય ત્યાં સુધી અમે સ્વીકારીએ છીએ. પ્રધાન આદવ તો તાત્પર્ય પ્રધાન વગેરેમાં કંઈ આપણા શાસ્ત્રનું તાત્પર્ય નથી, અમે સ્વીકારતા નથી. એટલે સાંખ્યનો નિરાશ કરવામાં આવે વ્યવસ્થિત, એમાં યોગનો પણ નિરાશ થઈ ગયો એવું સમજી લેવાનું. હાજી, પ્રધાન એટલે પ્રકૃતિ આમ તો. એટલે સાંખ્ય બે વસ્તુ સ્વીકારે છે, પુરુષ અને પ્રધાન, એ બંને જગતના સ્વતંત્ર તત્વ છે એવું સ્વીકારે છે, એને આપણે સ્વીકારતા નથી. એ ભાગવતના અને બ્રહ્મસૂત્રના કપિલ જુદા છે એવું કહે છે. ત્રણ કપિલ છે કંઈક અને ત્રણ જુદા છે એવું પણ કેટલાક કહે છે. એતેન યોગ પ્રત્યુક્ત હિતિ ન્યાય દિભાવ, આ સૂત્ર અનુસાર પણ અમે યોગશાસ્ત્રનો સ્વીકાર મોક્ષના સાધન તરીકે કરતા નથી. હવે વેદાંતેશુ વિધેય અભાવ ઉક્ત્યા વિધિ નિરસ્તઃ, વેદાંતોમાં વિધિ કરશો તો શેનો કરશો, કોને માટે કરશો? એ ચાર વિકલ્પ આપ્યા, ચારે વિકલ્પનો નિરાશ કર્યો, એટલા માટે કોઈ વિધેય એટલે કે વિધિ યોગ્ય કશું મળતું નથી, માટે વિધિને સ્થાન નથી એ કહેવામાં આવ્યો. સંપ્રતિ અંશત્રયવતી ભાવના તે સ્વસ્તી ઇતિ ઉક્તમ તદ દૂષયતી. આગળ કહી ગયા હતા ને કે ત્રણ ભાવના છે. જુઓ કયું કાનું હતું, હા, ભાવના અંશત્રય 220 માં પાના ઉપર છે. ભાવના અમારું 220 માં છે ભાઈ. સો ભાવના કહું છે તમારે 142 નો આ પુસ્તક 142 જૂના 220 ભાવના અંશત્રય પણ ખબર પડી જાય કે મારું જૂનું છે કે નવું છે. નહીં, એ મોટી વાત છે કે મારે કયું પાનું શોધવાનું. સ્વભાવના અંશત્ર ઉપતિશ્ચ યથા હે યજેત ઇત્યસ્યામ ભાવનાયામ કિમ કેન કથમ ઇતિ ભાવ્યાદિ આકાંક્ષા અપનય કારણમ અંશત્રયમ અવગમ્યતે. તથા જેવી રીતે યજેતમાં આ અંશ ત્રણ ભાવનાને મળે છે, તથા તેવી રીતે ઉપાસિત ઇત્યસ્યામપિ ભાવનાયામ વિધ્યમાનાયામ, ઉપાસિત એ ભાવનાનું પણ વિધાન કરવામાં આવે ત્યારે કેમ ઉપાસિત, કેન ઉપાસિત, કથમ ઉપાસિત ઇત્યસ્યામ આકાંક્ષાયામ, ત્યારે આવી ત્રણ આકાંક્ષા ઉભી થાય. આ ત્રણ ઉપાસિત મનસા, કેન એટલે મનસા, કથમ એટલે ત્યાગ બ્રહ્મચર્ય વગેરે ઇત્યાદિ કર્તવ્યતા સંયુક્ત ઉપાસિત આવા ત્રણ અંશ મળે છે, અને માટે આ પણ ભાવના જન્માવે છે, માટે આ પણ વિધિ હોય શકે, વિધિ છે જ, વળી હોય શકે ને, વિધિ જ છે. આવું તમે જે કહ્યું હતું ને એની અમે હવે વાત કરીએ છીએ. એથી દુષ હતી તો ભાષ્યકાર કહે છે આકાંક્ષા અભાવાચ ભાવના અભાવ, એને બ્રહ્મ જ્ઞાન જન્મ્યું ને પછી આકાંક્ષા રહેતી જ નથી. યજ્ઞ કરવાનું સાંભળ્યું એટલે ખબર પડી કે યજ્ઞ કેવી રીતે કરવાનું, ક્યાં કરવાનું, કેમ કરવું, જાણવાની ઈચ્છા જન્મી, પણ તત્વમસી કહ્યું ને અહમ બ્રહ્માસ્મી જન્મ્યું પછી કોઈ આકાંક્ષા રહી જ નહીં, ઉલટી હતી ને બધી શાંત થઈ ગઈ. પછી પૂછે તો જવાબ આપવાનો રહ્યો ને, એને કોઈ આકાંક્ષા નથી. તદેવ સ્ફુટયિતુમ ઉક્તમ અનુવદતી, તદેવ 14મી સંગ્રહ વાક્યમ એવ. તો સંક્ષેપમાં ભાષ્યકાર મહારાજે પોતાનો અભિપ્રાય આપ્યો, હવે એને વિસ્તાર કરવા માટે આગળ જે આવી ગયું હતું એ ભાષ્યકાર કહે છે. યદુક્તમ યજેત ઇત્યાદૌ કિમ કેન કથમ ઇતિ ભાવના આકાંક્ષાયામ ફલ સાધન
इति कर्तव्यताभिः आकांक्षा अपनयनम् यथा तद्वत् इह अपि आत्मविज्ञानविधौ उपपद्यते इति। એવું જે તમે કહ્યું હતું કે યજેત એ વગેરેમાં કેમ યજેત અથવા કેમ ભાવયેત કેન ભાવયેત કથમ ભાવયેત એ ભાવના આકાંક્ષાયામ અવિભાવનાની આકાંક્ષા થતા ચોથી પાદનોદમાં ભાવનાયા ભાવ્યાદિ આકાંક્ષાયામ સત્યામ તા ભાવનાના ભાવ્ય એટલે કે સાધ્ય ભાવ્ય સાધ્ય કહ્યું હતું સાધ્ય વગેરેની આકાંક્ષા થાય છે ત્યારે ફલ એટલે શું મળશે સાધન એનું સાધન શું છે ઇતિ કર્તવ્યતા સાધનનો ઉપયોગ કેવી રીતે કરવો આવી આકાંક્ષા જન્મે ત્યારે જેવી રીતે એ આકાંક્ષાઓની નિવૃત્તિ ત્યાં થાય છે યથા એટલે ભવતી થાય છે તદ્વત તેવી રીતે ઇહાપી આત્મવિજ્ઞાન વિધૌ ઉપાસિત આત્મવિજ્ઞાનનો વિધિ છે અને અહીં પણ આ ત્રણ આકાંક્ષા જન્મે છે એનો નિરાશ થાય છે ઇતિ આવું જે તમે કહ્યું હતું આગમ અવસ્તંભેન નિરાજસ્તે શાસ્ત્રનો આધાર લઈને આ તમે મીમાંસકે જે કહ્યું હતું એનો નિરાશ કરવામાં આવે છે તદ અસત એકમેવાદ્વિતીયમ તત્વમસી નેતિ નેતિ અનંતરમ અબાહ્યમ અયમાત્મા બ્રહ્મ ઇત્યાદિ વાક્યાર્થ વિજ્ઞાન સમકાલમ એવ સર્વ આકાંક્ષા વિનિવૃત્તે ભાઈ તમે કહો છો એ વાત ખોટી છે એક અદ્વિતીય છે તત્વમસી તું બ્રહ્મ છે નેતિ નેતિ બીજું બધું બરાબર નથી સો અનંતરમ અબાહ્યમ સો જાતિ વ્યક્તિ હીનમ અયમ આત્મા બ્રહ્મ આત્મા બ્રહ્મ છે વગેરે વાક્યોના અર્થનું વિજ્ઞાન એટલે વાક્યોનો અર્થ હા વાક્યોના અર્થનું એટલે અહમ બ્રહ્માસ્મિ એનો અર્થ થયો અર્થનું વિજ્ઞાન જેવું જન્મે સમકાલમ એવ એ જ્ઞાન તો ધ્યાન બાકી છે એવું ના હોય એ ધ્યાનથી કંઈ મોક્ષ મોક્ષ થતો નથી પણ વિજ્ઞાન સમકાલમ એવ જેવું એના અર્થનો તત્વમસીનો તત્વમસીનો તત્વમસી એવો અર્થ જન્મ્યું નહીં પણ તત્વમસીના શ્રવણથી અહમ બ્રહ્માસ્મિ એવા અર્થનું જ્ઞાન જન્મે એના સમકાલમ એવ એ જ સમયે સર્વ આકાંક્ષા વિનિવૃત્તે એ બધી જ આકાંક્ષાઓ દૂર થઈ જાય છે પેલી પાદનો કેમ કેન કથમ એથી આકાંક્ષાસુ નિરપેક્ષ હેતુ અજ્ઞાન હવે આકાંક્ષાઓ કેમ જન્મી હતી એનો નિરપેક્ષ હેતુ હા આ બસ એની જાતે જન્મેલો એટલે કોઈ અપેક્ષા વગરનો હેતુ અજ્ઞાનમ અજ્ઞાનને કારણે માણસમાં કેમ કેન કથમ એટલે શું કરું ક્યાંથી કરું કેવી રીતે કરું આ બધી પ્રશ્નો જન્મે છે અજ્ઞાનમાંથી જન્મે છે તસ્ય વાક્યોત્થ પ્રત્યજ્ઞાનેન હાનાત વાક્યથી જન્મતા પ્રત્યેગાત્માના પૂર્ણત્વના જ્ઞાનથી આ પેલું અજ્ઞાન જે આકાંક્ષાનો નિરપેક્ષ હેતુ હતો એ હેતુનો નાશ થઈ ગયો પ્રત્યજ્ઞાનથી એટલે પછી અંશત્રયવતી ભાવના સ્વહાનાત ન અંશત્રયવતી ભાવના વેદાંતેશુ સંભાવ્યતે અને માટે આ ત્રણ અંશવાળી ભાવના એની સંભાવના વેદાંતમાં રહેતી નથી એટલે આ કલ્પના કરી શકાય કે એ શ્રવણ દ્વારા કેવી શાંતિ થઈ ગઈ જો સ્વપ્નમાંથી મને વાઘ પાછળ પડ્યો તો બહુ બીક લાગતી હતી અને હું જાગી ગયો અને વાઘ જતો રહ્યો પછી શું કરવાનું હશ એ વાઘ ખોટો ખરેખર ખોટો બસ વાહ મજા પડી ગઈ પછી શું એટલે અણગમો કે બેચેની હોય તો એની નિવૃત્તિ માટે કશું કરવું પડે કારણ કે આગંતુક છે મારું સ્વરૂપ નથી પણ પ્રસન્નતા કે સ્વસ્થતા કે શાંતિ મારું સ્વરૂપ છે એમાં હું પછી શું કરવાનું નદી ઉપર હોય જળ પેલી સમુદ્રની સપાટીથી તો નીચે જવા મહેનત કરે પાણી ગરમ હોય તો રૂમ ટેમ્પરેચર પર આવવા મહેનત કરે વસ્તુ પોતાના ધર્મ કે સ્વરૂપથી વિખૂટી પડી હોય તો સ્વરૂપને પ્રાપ્ત કરવા પ્રયત્ન કરશે પણ સ્વરૂપમાં આવ્યા પછી શું કરશે પછી એને કંઈ કરવાનું રહેતું નથી બરાબર એટલે કરવાની પ્રવૃત્તિઓ અજ્ઞાન છે ત્યાં જ અને અહીં સ્વરૂપની પ્રાપ્તિ માત્ર અજ્ઞાનની નિવૃત્તિ રૂપ જ છે એ જ્ઞાનથી સ્વરૂપની પ્રાપ્તિ થઈ એટલે પછી તો પછી મજા પછી એને કઈ પ્રકારની આકાંક્ષા
ના, એવું નથી કહ્યું. આપણે વૃત્તિ એટલે આ ફૂલ છે એવું ઓળખાય, એ વૃત્તિ જન્મે તો જ ઓળખાય. આ ઘડો છે એવું વૃત્તિ જન્મે તો જ ઓળખાય. વૃત્તિ એટલે વસ્તુની ઓળખ, બરાબર. તો ખાવાની વસ્તુ ખાવી અને ઘડો ના ખાવો એ ઓળખ નહીં જન્મે તો કેવી રીતે થશે? જ્ઞાની પુરુષ ઘડો ખાતો નથી, એ દાળભાત સાથે જ ખાય છે. વૃત્તિનો નાશ નહીં થઈ જાય, વૃત્તિ જન્મથી. એવું સાતમી અવસ્થામાં, છઠ્ઠી સાતમી અવસ્થામાં એવું કહે છે કે સાતમી અવસ્થામાં જયારે આવું બધું ભાન જતું રહે, વૃત્તિ જતી રહે, તો માણસ એકવીસ દિવસ જીવે છે, પછી જીવી ના શકે. જો વૃત્તિ ખરેખર જતી રહી તો પછી જીવી શકતા નથી. એટલે છઠ્ઠી અવસ્થામાં તુરીય, તુરીયાતીત અને તુરીયા એક ચોથી એવી અવસ્થા. તો ખરેખર એવી અવસ્થા હોય તો એવા મહાપુરુષો હોય છે કે જેમની સંભાળ લોકો રાખે છે, એમને ખવડાવવું, એમને પહેરાવવું, એ શરીરનો સંભાળ રાખવાનું કોઈ બનતું નથી હોતું. એટલે એવું ખરું, પણ જ્ઞાનની એ ફૂટ પડતી નથી. ચોથી આ બધી, આ જો કે આ શબ્દ આપણે ત્યાં ઓછા વપરાય છે ભૂમિકાઓના, પણ ચોથી ભૂમિકામાં એને જ્ઞાન થઈ ગયું, પણ વૃત્તિ કરે છે. વૃત્તિ જતી એવી સ્થિતિ થાય ત્યારે પછી જીવવું અશક્ય છે. પણ જતું શરૂ આકાંક્ષા, બરાબર. આકાંક્ષા એટલે શું? કે મારી પાસે નથી અને કંઈક મળે પછી હું ખુશ થઈશ. એટલે અત્યારે શું છે કે હું દુઃખી છું અને મારું સુખ ક્યાંક બેઠું છે, એ જગ્યા મારે પૂરવી છે. એટલા માટે મને એ ક્યાં છે, કેવી રીતે મળશે, કોણ ત્યાં નડે છે, કોને ખુશ કરીશું, ત્યાં ચોકીદાર કોણ છે, એને ખુશ કરે તો અંદર જવાય ને. એટલે આ બધા જે પ્રશ્નો જન્મે છે શેને માટે, કે મારું સુખ ત્યાં બેઠું છે અને એને મારી વચ્ચેનું અંતર મારે પૂરીને મારી પાસે લઈ આવવું છે. તો આકાંક્ષા એટલે જાણવાની ઈચ્છાઓ, મેળવવાની ઈચ્છાઓ, પ્રશ્નો, શું કરું, આવી આવી પ્રકારની મનની વૃત્તિઓ. આ વૃત્તિઓની વાત છે કે હવે એને જે જોઈતું હતું તે બધું મળી ગયું. દુનિયાની કોઈ વસ્તુ એનામાં હું અપૂર્ણ છું એવો ખ્યાલ જન્માવતો નથી, હું દુઃખી છું એવો ખ્યાલ જન્માવતો નથી. અત્યારે કંઈક જોઉં તો મને એમ થાય કે હે આટલું સરસ, આપણે તો મોટો બંગલો બાંધે, આપણને એમ કે માણેક બાગમાં બંગલો એટલે વાહ, પછી કશું બાકી નહીં. ઓહો, આનો બંગલો જોયો ત્યારે મારું બધું વેમ નીકળી ગયું. એટલે પછી એ મારે માટે આકાંક્ષાનું સાધન બની ગયું કે આવો બંગલો કેવી રીતે થાય, બરાબર. તો જ્યારે મારા મનમાં એટલી આઈધર સ્પષ્ટતા છે અથવા સ્પષ્ટતા હોય તો પણ વાંધો નથી, અપરોક્ષ જ્ઞાન થતા પહેલા આ નિશ્ચય પણ છે કે આખરે મારું સ્વરૂપ જે મારે મારે જે જોઈએ છે તે પૂર્ણતા છે, અને પૂર્ણતા અપ્રાપ્ત હોઈ શકે જ નહીં, એ નિત્ય પૂર્ણતા છે. અને પૂર્ણતા બે ના હોય, પૂર્ણતાની બહાર કશું ના હોય. પૂર્ણતા નામની આટલી વસ્તુ છે ને, આ ફૂલ બહાર રહી ગયું તો આ પૂર્ણતા હોય કે ના હોય? પૂર્ણ ઇઝ કમ્પ્લીટ, ઓલ ઇન્ક્લુઝિવ. પૂર્ણ એટલે સર્વનો સમાવેશ કરનારું, એટલા પૂર્ણ છે. જેની બહાર કંઈ ના હોય, જીવ પણ ના હોય ને જગત પણ ના હોય ને જગદીશ્વર ના હોય, કશું બહાર ના હોય, એનું નામ પૂર્ણ છે. એટલે જીવ, જગત, જગદીશ્વર બધું એક, બધું હું છું, બધું પૂર્ણ છે. એટલે પૂર્ણતાની બહાર કશું ના હોય, શાશ્વતની બહાર કશું ના હોય. શાશ્વતથી અન્ય સમય, શાશ્વત એટલે સર્વકાલીન, બીજી ક્ષણે હોય એટલે શાશ્વત ના હોય, બીજા સ્થાને હોય એટલે પૂર્ણ ના હોય. એટલે બીજા સંજોગોમાં હોય, બીજા સ્થાનમાં હોય, બીજા કાળમાં હોય, આવી વસ્તુઓ હોય એ પૂર્ણ, અનંત, શાશ્વત ના જ હોઈ શકે. એટલે મારે પૂર્ણ હોવું, અનંત હોવું, શાશ્વત હોવું, એને માટે આજે અને આ ક્ષણે હું પૂર્ણ હોવો જ જોઈએ. આજે હું નિત્ય ના હોઉં તો કાલે નિત્ય બની ના શકું, બરાબર. અનિત્ય માણસ, અનિત્ય જીવ ક્યારેય નિત્ય બની ના શકે. અપૂર્ણ જીવ ક્યારેય પૂર્ણ બની ના શકે. દુઃખી જીવ ક્યારેય સુખી બની ના શકે, બરાબર છે. જે દુઃખી છે એ ક્યારેય સુખી બની ના શકે. એટલે દુઃખ કે અપૂર્ણતા, આ વસ્તુઓ મારામાં કલ્પિત હોય તો જ એને બંધન મારામાં. એટલા માટે ના બધોનો સાધક, બંધન જો મારામાં સાચું હોય તો ક્યારેય દૂર ના થાય, એ કલ્પિત હોય તો જ દૂર થઈ શકે. એટલે આ વસ્તુઓ મારામાં કલ્પિત છે, આવો નિશ્ચય પણ એકવાર જન્મી ગયો. ને તમે ઘણી વાર કહ્યું કે ભલે ને હું રડું કે પેલા બધાને લાડુ મળે, મને ના મળે, રડતો હોય તો મને ખબર છે કે પૂર્ણ છે, માગીશ તો નહીં, બરાબર.
એટલે થોડોક વખત તો આવી હિંમત કરવી જ પડશે. એવું ના માનશો કે આમ બાપુ ચમત્કાર થઈ જશે અને પૂર્ણતા થઈ જશે. એટલે ડિપ્રાઇવેશન નો ખ્યાલ જન્મ્યા જ, ડિપ્રાઇવેશન એટલે વંચિતતા, આના વગર રહી ગયો, પેલા વગર રહી ગયો, ને આ ના મળ્યું ને પેલું ના મળ્યું ને ભાવ ના પૂછ્યો ને માન ના આપ્યો ને પ્રસાદ ના આપ્યો ને હાર ના પહેરાયો ને હાર પહેરાવાનો ચાન્સ ના આપ્યો, બધું થશે થવાનું જ છે. એ બધા વંચિતતાના ખ્યાલ વખતે પણ હું ફરિયાદ કરું કે કેમ આવું કર્યું અને મને કેમ ચાન્સ ના આપ્યો, એને બદલે હું મને કહીશ શું થઈ ગયું. ધારો કે હાર પહેરાવા ન મળ્યો તો અપૂર્ણતાથી શી જરૂર છે, અને હાર પહેરાવા મળશે તો પૂર્ણ થઈ જઈશું, બીજી વાર જરૂર નહીં પડે. આ જે કે લંબો કડકડાટ કર જ આપો એને લો પહેરાવો હાર, પછી ફરી કોઈ દોડ નહીં આપે તો ચાલશે નહીં ચાલે. એટલે આ વસ્તુઓ મને અપૂર્ણ પણ બનાવી શકતી નથી, મચ લેસ એ વસ્તુઓ મને પૂર્ણ પણ બનાવી શકવાની નથી. બરાબર, આવો સ્પષ્ટ નિશ્ચય. એ નિશ્ચયમાં દ્રઢ થવાનો પ્રયત્ન કરતા કરતા એટલા મજબૂત થઈ જઈશું કે પછી આપણને એ વસ્તુઓનો રસ રહેશે જ નહીં. અને પૂર્ણતામાં નિષ્ઠ થવાનો આ અભ્યાસ અને વૈરાગ્ય, એટલે હું પૂર્ણ છે એનો અભ્યાસ કરતા જઈએ અને પેલી વસ્તુ મને પૂર્ણતા આપવાની ક્ષમતા ધરાવે છે એનો વૈરાગ્ય, એનામાં ક્ષમતા છે જ નહીં, એ શું પૂર્ણતા આપવાની છે. ભલે આખી દુનિયા એમાંથી પૂર્ણતા મેળવીને નાચે છે, હું જે દુનિયામાં છું મારી આસપાસની આખી દુનિયા વિષયોમાંથી પૂર્ણતા મેળવે છે અને ખુશ થાય છે અને કહે છે કે પૂર્ણ થઈ ગયા. હું બિચારો વિષયોનો ભોગ નથી કરતો અને આત્માનો ભોગ મળ્યો નથી હજુ, એટલે હું ડિપ્રાઇવડ, હું બહુ વંચિત રહી જાઉં છું કે અરે અરે મારા જેટલું દુઃખી દુનિયામાં કોઈ છે જ નહીં, કારણ કે મારે સુખ મેળવવાનું સાધન રહ્યું નહીં. હવે હું એક જ સુખનું સાધન છું, બહાર કોઈ સુખનું સાધન નથી, એટલે હું તો સાધક છું. એટલે વિષયોમાં સુખ લેવા ના જાય, મારાથી ચોપાટી પર ના જાય, મારાથી ભીડ દુકાન ના ઉભરે, મારાથી પાણીપુરી લારી પર ના ઉભરે, મગે રસ્તા ઉભા ના ખવાય, હું સાધક છું. એટલે કે મને મન ના થાય. અને જુઓ, લોકો સાધકોના આવા મનને સપોર્ટ કરે છે, ગ્રોસ્થોને થાય છે કે આપણને મન થાય તેને બિચારાને ના થાય. એટલે એ લોકો આપણને બગાડવા માટે આપણે દયા ખાઈને ખવડાવે છે, કેરી તો ખાવી જ જોઈએ, આ તો કરવું જ જોઈએ, પેલું તો કરવું જ જોઈએ. એટલે આપણને એમ લાગે છે કે આપણને આવી ઈચ્છા થાય તો ગુનો નથી. બરાબર છે, એટલે સાધુને સપોર્ટ કરનારો સમાજ પણ નથી. એ સાધુને સપોર્ટ કોણ કરશે, એની બુદ્ધિ પર જ એને ચાલવું પડશે, સિવાય કે જંગલમાં. જંગલ બંગલમાં તમને આ શ્રવણ નહીં મળે તો શું કરશો, એટલે બધી મુશ્કેલ વસ્તુઓ છે. એટલે આ ખરેખર વધારે કપરી પરીક્ષા આપણી છે, એટલે ગુરુકુળમાં ભણતા તેમને સગવડ વધારે હતી, પણ આપણે આ વાતાવરણમાં છીએ જ્યાં આપણે સિવાયના આપણે બીજા પર આરોપ કરવા માટે નથી કહેતા, હા, પણ આપણા સિવાયનું વાતાવરણ એવું છે કે વિષયોમાં જ રાચે છે, વિષયોમાં જ ખુશ થાય છે, અને આપણને પણ કહે છે કે આવું જ હોય. આજકાલ સંન્યાસીઓ એટલે કે રસ્તે ચાલતા ના હોય, આજકાલ સંન્યાસીઓ પણ બંગલાવાળાને, મોટા આશ્રમો વાળાને, પૈસાવાળાને, ગાડી ઘોડાવાળા સંન્યાસી એવા જોઈએ આજકાલ, કે આજકાલ સંન્યાસી તો બોલે કે રખડતા નહીં થઈ જવાનું. આવો જ કહેનારો સમાજ મળશે, બધું આવું જ છે. એની વચ્ચે આપણને એક ભાષ્યકાર મહારાજ છે ભાઈ, એમનો ટેકો લેવાનો, આકાંક્ષા ત્રય નિવૃત્તિ, પૂરેપૂરી આકાંક્ષાની નિવૃત્તિ. દુનિયાની કોઈ ચીજ મને એક વાર ભગવાનના દર્શનની પણ આકાંક્ષાની નિવૃત્તિ. બરાબર, વેદાંતી આવું કહેવા માંગશે, ખાનગી પૈસા રાખવી તો રાખવી, દર્શન કરવા તો કરી લેવા, પણ વેદાંતની ખુરશી પર કે વ્યાસપીઠ ઉપર તો સ્પષ્ટ વસ્તુ છે કે ભગવાન દર્શન આપશે તો અનાત્મા થઈ જશે. અને એ તો આયારામ ગયારામ આપણા મહારાજ કહેશે, આવ્યો ને કયો વધ થઈ ગયો, પાછા રડતા થઈ ગયા કે આવ્યો તો જતો રહ્યો, તો નિત્ય કે એના કરતા હું નિત્ય છું, તો ઉભો ને ઉભો છું ને આવીને જતો રહ્યો, એ તો અનિત્ય છે. બરાબર, આટલી હદની નિષ્પક્ષતા અને પૂર્ણતાનો નિશ્ચય, આ નિશ્ચય જ અપરોક્ષ સાક્ષાત્કારમાં પરિણમવાની ક્ષમતા ધરાવે છે. એટલે નિશ્ચય કરવામાં આપણે, એ આપણા હાથમાં જ છે, એમાં પાછા નહીં પડીએ. નારાયણ બાકીનું કામ કરશે, હું નિશ્ચય કરીશ તો નારાયણ તો રજુવે છે ને કે હું અંદર છું, મારી સામે જુએ. બરાબર, આપણે એકલા નથી, નારાયણ તો રજુવે છે, પણ નિશ્ચય કરવો ને વળગે રહેવું આપણું કામ છે. ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते.
पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ॐ शान्ति शान्ति शान्तिः. शङ्करं शङ्कराचार्यं केशवं बादरायणं सूत्रभाष्यकृतौ वन्दे भगवन्तौ पुनः पुनः. ईश्वरो गुरुरात्मेति मूर्तिभेदविभागिने व्योमवद्व्याप्तदेहाय दक्षिणामूर्तये नमः. ॐ शान्ति शान्ति शान्ति. हरिः ॐ श्रीगुरुभ्यो नमः. हरिः ॐ.